ગુજરાતી અર્થ છે બેની સામે શું લખવાનું છે અંગ્રેજી ઉચ્ચાર તો કેનને શું કહેવાય ગુજરાતી અંગ્રેજી ઉચ્ચાર પ્રમાણ કેનસ થાય ગુંદર તો એનો અંગ્રેજી ઉચ્ચાર શું થશે ગમ પાવ છે એનો અંગ્રેજી ઉચ્ચાર શું થશે બન બન એટલે પાવ પીપ છે તો એનો શું થશે હિયર મધમાખીનો ઉચ્ચાર થશે બી બી એટલે મધમાખી હવે ટાટ છે તો એનું શું થશે લીબ વટાણા છે તો પીસ પોતું છે એને શું કહેશું અંગ્રેજી ઉચ્ચાર શું થશે મોકો ઉંગર છે એનો અંગ્રેજી ઉચ્ચાર થશે આઉલ મકાઈ છે તો એને શું કહેશું કોર્ન હવે તવી તવીને શું કહેશું પેન ઝાડુ છે એને અંગ્રેજી ઉચ્ચાર શું થશે વેબ ઢાંકણું છે તો લીડ બંધ છે તો શું થશે ડેમ અને લાકડું છે તો લોગ આ થયા ગુજરાતી ઉચ્ચાર સાથે અંગ્રેજી ઉચ્ચાર હવે આગળ જોઈએ ગુજરાત અંગ્રેજી ઉચ્ચાર સામે ગુજરાતી અર્થ લખો તમારી પાસે પુસ્તક હોય તો પુસ્તકમાં ઉતાર લેવાનું ન હોય તો નોટબુક લખો રોડ
लो गम बम मेड केयर पीस मोप आउट હવે આ ઉચ્ચાર છે અંગ્રેજી એની સામે ગુજરાતી લખવાના છે બરાબર છે તો રોડ એટલે શું થશે ગુજરાતી સળિયો કોર એટલે શું થશે મકાન પેન એટલે શું થશે લવી વેબ એટલે ઝાડુ લીડ એટલે ડેમ એટલે બંધ લોગ એટલે લાકડું ગમ એટલે ગુંદર બન એટલે પાક બી એટલે મધમાખી મીબ એટલે ટાંકો કેગ એટલે પીપ પીસ એટલે બટાણા મોટ એટલે મોટું ને આઉટ એટલે આ થાય અંગ્રેજી ઉચ્ચાર સામે ગુજરાતી અર્થ હવે નીચેના અંગ્રેજી ઉચ્ચાર સામે સ્પેલિંગ લખો
can તો CAN give NIV out OWL mop તો MOP fish PEAS care KEG road ROD lead LID dam DAM P તો BEE pen PAN અને ગમ GUM હવે તમને નંબર આપું છું અંગ્રેજી ક્રાંતિ યુનિટ 37 થી 39 નોટમાં લખો છે મેં 3 યુનિટ લખાઈ ગયા છે 3 યુનિટ તમારે નોટબુકમાં લખવા